હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? વાલા વિદ્યાર્થીઓ, મજામાં ને? આઈ હોપ કે તમે બધા મજામાં હશો, ઘરે સુરક્ષિત હશો, બરાબર ને બાળકો? તો બાળકો, આપણે સૌથી પહેલાં રોજની જેમ શું કરીશું? કોણ કહેશે મને આપણે શું કરીશું? ચાલો સૌથી પહેલા આપણે આપણા દિવસની શરૂઆત દુઆથી કરીશું, બરાબર? તો બધા તૈયાર થઈ જાઓ દુઆ માટે. ચાલો બાળકો, દુઆ માટે તૈયાર છો બધા? શું કરવાનું છે દુઆ માટે? બે હાથ તૈયાર, આંખો બંધ. દુઆ માટે બે હાથ તૈયાર, આંખો બંધ. આપણી દુઆ શરૂ થાય છે. તમારે ઘરે બેસીને પણ દુઆ તો કરવાની જ છે, બરાબર? તો હું જ્યારે અહીંયા દુઆ કરાવતી હોઉં ત્યારે તમારે ઘરે દુઆ કરવાની છે, પછી જ ભણવાનું શરૂ કરવાનું, બરાબર? તો ચાલો બાળકો, આપણે આપણી દુઆ શરૂ કરીશું. તો બાળકો, આપણી દુવા અહીંયા પૂરી થાય છે. ધીરેથી બધા આંખો ખોલી નાખો અને સૌથી પહેલાં બધાએ શું કરવાનું છે? સરસ રીતે પલોઠી વાળીને અથવા તો ટેબલ ખુરશી પર બેસીને ભણવાનું છે અને નોટ પેન લઈ લેવાની છે. તો બધા બાળકો નોટ પેન લઈ લેશે. હું જે લખાવું છું તમારે ઘરે બેસીને પણ લખવાનું છે. હજુ કોરોના વાયરસ ગયો નથી, પણ ઉલટાકનો વધી ગયો છે. જે કેસ ઓછા થઈ ગયા હતા એમાં ખૂબ વધારો છે, એટલે અત્યારે ઘરની બહાર નીકળવાનું નથી. તો આપણે હજુ સ્કૂલ હમણાં શરૂ પણ નથી થવાની, એટલે આપણે આવી જ રીતે ઘરે બેઠા ઓનલાઈન ક્લાસીસ ભણવાનું છે. તો તમને બધાને એની ટેવ પણ પડી ગઈ હશે, બરાબર? તો ચાલો બાળકો, નોટ પેન લઈ લો બધા અને ટેબલ ખુરશી ઉપર બેસીને જ ભણવાનું છે. જે નીચે બેસીને ભણતા હોય એ વ્યવસ્થિત બેસીને ભણશે. કોઈએ સૂતા સૂતા ભણવાનું નથી. રેડી? તો ચાલો બાળકો, ધોરણ બે વિષય કયો છે આપણો? ગુજરાતી. ગુજરાતી વિષયમાં બહુ બધું શીખવાનું હોય છે, જેમ કે પાઠ ભણી, પાઠ, નિબંધ, વ્યાકરણ, બરાબર, ફળના નામ, ઘણું બધું હોય ગુજરાતીમાં ભણવા માટે. તો આજે આપણે એ કંઈક નવું શીખીશું. કાલે આપણે લેસન પૂરો કર્યો, આજે કંઈક નવું શીખવાનું છે. તો બધાને શીખવું છે ને? તો ચાલો બાળકો, ધોરણ બે વિષય ગુજરાતી, આજે આપણે શું શીખીશું ખબર છે તમને બધાને? ફળોના નામ. તમને બધાને ફળોના નામ આવડતા હશે, કેમ કે તમે બધા ફળ ખાતા હશો. બધા તો નહીં ખાતા હોય, પણ એમાંના અમુક અમુક ફળ તો તમે ચોક્કસ ખાધા હશે, બરાબર?
તો આપણે આજે ફળોના નામ શીખીશું. તમે બધા મને ફળ જોઈને કહેજો કે આ કયું ફળ છે, એનો કલર કેવો છે, કેવા કલરનું લાગે છે, સ્વાદમાં કેવું હોય, પછી એમાં સીડ્સ એટલે કે બી કેટલા હોય, પછી એનું શું બને, એને કેવી રીતે ખાઈ શકાય, કેટલું બધું એક ફળમાંથી આપણે શીખીશું, પછી એનાથી શું થાય, ખાવાથી શું ફાયદો થાય. બરાબર? તો ચાલો બધા રેડી છો, ફળોના નામ શીખીશું ને. ચાલો જુઓ, અહીંયા આપણને ફળો આપ્યા છે. આ બધા ફળ વિશે આજે આપણે શીખીશું. સફરજન, દ્રાક્ષ, કેરી, દાડમ, પાઇનેપલ, નારંગી, તરબૂચ, પપૈયું, કેળું. બરાબર? તો બાળકો, આ બધા ફળો આપણને અત્યારે શિયાળામાં ખાવા મળે છે. ખબર છે ને તમને, ખાલી કેરી ઉનાળામાં જોવા મળે છે, અને દ્રાક્ષ, બરાબર, અને તરબૂચ. બાકી આ દાડમ, સફરજન, કેળા, પપૈયું, નારંગી, પાઇનેપલ, આ બધી વસ્તુ તમને શિયાળામાં જોવા મળશે, અમુક ફળને છોડતા. બાકી બધા ફળ શિયાળામાં આપણને ખાવા મળે છે, અને એ પણ તાજા તાજા. બરાબર? તો ચાલો બાળકો, આપણે આજે જોશું ફળ. ચાલો, કોણ કહેશે મને આ કયું ફળ છે અને એનો કલર કેવો છે? જુઓ તો બાળકો, તમે બધા ખાતા હશો આને. કયું ફળ છે આ? આ લાલ લાલ કલરનું શું છે? એની ચીરી પણ મૂકેલી છે, તો તમને જોઈને પણ ખબર પડશે કે બહારથી કેવું છે, અંદરથી કેવું છે. ચાલો, કોણ કહેશે મને? આ છે સફરજન. શું છે? સફરજન. હવે આ સફરજનનો કલર કેવો છે? લાલ. બરાબર ને? આ લાલ સફરજન બહારથી તો લાલ છે, પણ અંદરથી કેવું છે? સફેદ. અને એમાં સીડ્સ કેટલા હોય છે? એમાં 5 થી 6 સીડ્સ હોય છે, ક્યારેક 3 હોય, ક્યારેક 4 હોય, જરૂરી નથી કે 2 કે 3 જ હોય. બરાબર? તો જો અહીંયા કાળા કાળા વચ્ચેની સાઈડ છે ને, એમાં સીડ્સ એટલે કે એના બિયા હોય છે. બરાબર? તો આ એપલ આપણા માટે બહુ સારું છે, એટલે કે સફરજન. ઇંગ્લિશમાં તમે એને એપલ કહેતા હશો, ગુજરાતીમાં આપણે એને સફરજન કહીએ. બરાબર ને બાળકો? સફરજન આપણી હેલ્થ માટે બહુ સારું છે, તો આ ફ્રૂટ આપણે ખાવું જોઈએ. બરાબર? તો ચાલો બાળકો, આ શું છે? સફરજન. લખી નાખો, બધા ફળના નામ લખવાના છે, ચિત્ર દોરવાના નથી. બરાબર? હું જે ફળના નામ બોલતી જાઉં એ તમારે લખવાના છે. તો લખો બધા, સફરજન. લખાઈ ગયું બધાને સફરજન? બહારથી કલર એનો લાલ હોય છે, અંદરથી સફેદ કલરનું હોય છે, અને એના બિયા કાળા બ્રાઉન કલરના હોય છે. બરાબર? ચાલો હવે બીજું ફ્રૂટ જોઈશું આપણે. જુઓ તો ભાઈ, આ શું છે? આ તો બધાને આવડતું હશે. બરાબર ને? કયો કલર છે અને આ ફળ કયું છે? આ ક્યારે આવે છે? આ ફળ ઉનાળાની સિઝનમાં. શું છે આ? કેરી. કેરીનો રસ ખાવ છો ને તમે બધા, હે ને? તો કેવા કલરની કેરી છે? પહેલાં ગ્રીન કલરની હોય, પછી પાકી જાય એટલે પીળો કલર થઈ જાય એનો, એટલે કે કેરી આપણી પાકી ગઈ છે. તો ભાઈ, કેરીને ચીર કરીને પણ ખાઈ શકાય અને એનો રસ કરીને પણ ખાઈ શકાય. બરાબર ને? એમાં એનું એક જ સીડ્સ હોય છે, એટલે કે એક જ બી હોય છે, એટલે કે મોટો ગોટલો. બરાબર? તો બાળકો, આ શું છે? કેરી. તમને બધાને ભાવતી હશે, તો ચાલો લખી નાખો બધા, કેરી. કેવો કલર છે એનો? પીળો કલર. કેસરી કલર પણ હોય.
लाइट लाइट ऑरेंज, लाइट लाइट केसरी, तो पहला काची कीरी हो त्यारे ग्रीन एटले कि लीला कलर नी होय, पछी एनो कलर आवो थई जाय पाकी जाय एटले, तो लखो बधा केरी। चलो लखाई गयो, त्रीजो फळ जोशुं आपणे। जुओ तो बधा आ शुं छे, કોઈને ખબર છે શું છે? તમે બધાએ ખાધું હશે આ, બરાબર? જુઓ અહીંયા શું છે, લાલ લાલ કલરનું શું છે, લાલ લાલ દાણાવાળું તમને આખું પણ જોવા મળે છે, અને એમાંથી વચ્ચે બે ભાગ કરીએ તો અંદરથી આવું હોય। તો ભાઈ બાળકો આ શું છે? આ છે દાડમ। દાડમના નાના નાના આવા દાણા હોય છે જે તમે ખાતા હશો દાડમ, બરાબર ને? દાડમ પણ આપણી હેલ્થ માટે સારું છે, તો દાડમ પણ ખાવું જોઈએ। એનો કલર બહારથી પણ લાલ છે અને અંદરથી પણ લાલ છે, બરાબર ને બાળકો? એમાં બિયા હોતા નથી, આ જે દાણા છે એની અંદર બી હોય, સફેદ સફેદ કલરના નાના નાના, બરાબર? પણ અલગથી નથી હોતા, ખાલી દાણાની અંદર હોય, એટલે કે તમે જ્યારે ખાવ ને ત્યારે અંદર સફેદ નાનો એવો દાણાની અંદર બી હોય, બરાબર? તો ચાલો બાળકો એને ખવાય પણ, હ અને ન ખાવ તો પણ ચાલે, પણ બધા ખાય છે। એનું જ્યુસ પણ થાય, શું થાય? જ્યુસ પણ થાય દાડમનું। તો લખો બધા અહીંયા દાડમ, શું લખશો? દાડમ। કેવા કલરનું છે? લાલ કલરનું, અંદરથી પણ એના દાણા લાલ જ છે। તો લખો બધા દાડમ। ચાલો લખાઈ ગયું છે બાળકોને દાડમ। દને એક કાનો દા ડમ। હવે એના પછીનું ફળ જોશું બાળકો। ચાલો તો આનું નામ તો બધાને આવડે, હો ભાઈ? કોણ કહેશે મને આ શું છે? શું છે બાળકો આને તમે ઇંગ્લિશમાં શું કહો છો? ગુજરાતીમાં શું કહેવાય? આ છે કેળા। એક હોય તો કેળું અને બહુ બધા હોય તો કેળા। તો બાળકો આનો કલર કેવો છે? પીળા કલરનું કેળું અને પીળા કલરના કેળા, બરાબર ને? હવે આની તમે છાલ ઉતારો તો અંદરથી કેવા કલરનું હોય? સફેદ। કેવું હોય? સફેદ। તો તમે બધા કેળું ખાવ છો ને, રોજ એક કેળું ખાવું જોઈએ, બરાબર? જેનાથી આપણને ભરપૂર કેલ્શિયમ મળે છે। હવે તમે બનાના એટલે કે કેળાનું શેક પણ પી શકો છો દૂધમાં, બરાબર? જેને એકલું કેળું ન ભાવતું હોય કેળાનો શેક પણ પી શકે છે, જેમાં ભરપૂર કેલ્શિયમ છે। તો રોજ બાળકોએ એક કેળું ખાવું જોઈએ, તમે બધા ખાજો, બરાબર? તો આ છે કેળું, લખો બધા કેળું। બહારથી પીળો કલર, અંદરથી છાલ ઉતારીએ તો સફેદ કલરનું હોય, બરાબર ને? તો ચાલો લખી નાખો બધા કેળું। ચાલો બાળકો હવે આપણે જોશું, જુઓ તો આ શું છે? આ એક કાંટા કાંટાવાળું ફળ છે, જેને બહારથી છાલ અલગ ખરબચડી હોય છે અને બહાર કાંટા હોય છે, અંદરથી આવું હોય છે, આ શું છે? અનાનસ, એટલે કે તમે એને પાઇનેપલ કહો છો, બરાબર?
જુઓ, બહારથી પીળા પીળા કલર જેવું છે થોડું થોડું, બરાબર, અંદરથી પણ એનો કલર એવો જ છે. અહીંયા કાંટા કાંટાવાળું છે એટલે એને આપણે એમનામ ખાઈ શકીએ ન ખાઈ શકીએ, એટલે એની છાલ ઉતારવી પડે. છાલ ઉતાર્યા પછી જે અંદરનો આ પલ્પ છે એ તમે ખાઈ શકો. અને એ ખાવામાં કેવું હોય? સ્વીટ હોય, ગળ્યું હોય, બરાબર, ખટ્ટું મીઠું ગળ્યું બંને રીતનું આવે છે. તો આ શું છે, બહુ ગળ્યું પણ નહીં અને બહુ ખાટું પણ નહીં. તમે એને એમનામ સ્લાઇડ કરીને પણ ખાઈ શકો છો અને એ પાઇનેપલનું એટલે કે અનાનસનું જ્યુસ કરીને પણ પી શકો છો, જે આપણી હેલ્થ માટે સારું છે, બરાબર ને? તો ચલો બાળકો, લખો અહીંયા નામ અનાનસ. શું લખશો? અનાનસ. અનાનસની છાલ ઉતારવી પડે, એને એમનામ ખવાય નહીં, બરાબર ને? પછી જ અંદરનો ભાગ તમે એને ખાઈ શકો. તો લખો અનાનસ. હવે એના પછીનું જોઈશું. જુઓ તો બાળકો, આ શું છે, કોફી કલરનું? આ તો તમે બધાએ ખાધું હશે, તમારા ઘરે મમ્મી લાવતા પણ હશે. જ્યારે આપણે બીમાર થઈ જઈએ ત્યારે ડૉક્ટર શું કે આપણને, સફરજન, ચીકુ, એનું જ્યુસ આપજો, બરાબર. ઉનાળામાં પણ આપણે ચીકુનું જ્યુસ પીએ છીએ. આ છે ચીકુ. શું છે? ચીકુ. ગોળ ગોળ કલરનું, ગોળ ગોળ નાનું નાનું ચીકુ. આમાં બે બિયા હોય, બરાબર, એ પણ કાળા કલરના. કેવા? કાળા કલરના. હવે આ બહારથી પણ કોફી કલરનું છે અને અંદરથી પણ કોફી કલરનું છે. તો બાળકો, ખાવામાં કેવું હોય ખબર છે? મસ્ત મસ્ત ગળ્યું હોય, બહુ ફાઇન ફાઇન. તમે બધા ખાતા હશો. હવે એને છાલ ઉતારીને પણ ખાઈ શકાય, છાલ સાથે પણ ખાઈ શકાય, પણ બધા એને છાલ ઉતારીને ખાય છે. અને આ સીડ્સ એટલે કે બિયા કાઢી નાખવાના, બરાબર. તો લખો બધા, ચીકુ. શું છે આ? ચીકુ. ચીકુનું શેક પણ બને, એટલે કે એને આપણે શેક બનાવીને પણ દૂધમાં પી શકીએ. જેને એકલું ન ભાવતું હોય એ શેક બનાવીને પીવે, બરાબર ને? તો ચાલો, લખાઈ ગયું બધાને ચીકુ. હવે અહીંયા જુઓ, આ શું છે બાળકો? ઉનાળામાં ખૂબ આવે છે આ ફળ. તો આ જોઈને કોણ કહેશે મને આ શું છે, મોટું મોટું અને ગોળ ગોળ? બહારથી લીલો કલર, અંદરથી લાલ કલર અને કાળા કલરના આટલા બધા બિયા, એટલે કે સો મેની જાજા બધા, બરાબર. તો આ શું છે બાળકો? બહારથી લીલો કલર, અંદરથી લાલ કલર, અંદર કાળા કલરના બિયા. તો બાળકો, આનું નામ શું છે? આ છે તરબૂચ. શું છે? તરબૂચ. જેની આપણે આવી રીતના ચીર કરીને ખાઈએ છીએ. બહારથી એની છાલ કાઢી નાખવાની અને અંદરનો જે પલ્પ છે એમાંથી આ બિયા કાઢીને પછી આપણે એને ખાઈશું. બિયા સાથે તો ખવાય નહીં, પણ તમને ખબર છે બિયાનો શું ઉપયોગ થાય છે? આ જે બિયા છે એને સૂકવીને એનો મુખવાસ બનાવવામાં આવે છે. શું કરવામાં આવે છે? તરબૂચના બિયાને સૂકવીને એનો મુખવાસ બનાવવામાં આવે છે, બરાબર ને? કાંઈ એને ફેંકી દેવાના નહીં, એને તમે ઘરે મુખવાસ તરીકે ઉપયોગ કરી શકો છો. તો બાળકો, લખો અહીંયા તરબૂચ. કેવા કલરનું છે બહારથી? ગ્રીન, એટલે કે લીલો, અને અંદરથી લાલ કલર, અને એમાં બહુ બધા બિયા હોય છે નાના નાના. તો લખો તરબૂચ. તરબૂચનો પણ જ્યુસ કરીને પી શકાય અને એમનામ પણ ખાઈ શકાય. ખાવામાંય ગળ્યું હોય છે, બરાબર. તો ચાલો, લખી નાખો તરબૂચ. લખાઈ ગયું બાળકો તરબૂચ.
હવે આગળનું ફળ જોશું. જુઓ બાળકો, આ શું છે? શું છે આ? કયું ફળ છે બાળકો? જોયું છે તમે ક્યાંય? ક્યારે ખાધું છે? નથી ખાધું? તો ક્યારેક મમ્મીને કહેજો આ ફળ તમને લાવીને ખવડાવે. ચાલો, આ પીળા કલરનું, બહારથી પણ પીળો કલર છે અને અંદરથી પણ ઓરેન્જ પીળો કલર છે. અને આ એના બિયા છે. જો વચ્ચેની બેઝ લાઇટ કરીએ ને એટલે એના વચ્ચેના ભાગમાં આવા બિયા હોય કાળા કલરના, એકદમ પોચા પોચા. તો તમને ખબર છે આ શું છે? પપૈયું છે. આ શું છે? પપૈયું. તો બાળકો, આ પપૈયું ખાવામાં બહુ સરસ હોય છે અને આ ડૉક્ટર પણ આપણને ખાવાનું કહે છે. પપૈયાના પાનનો ઉપયોગ દવામાં પણ થાય છે, બરાબર. જ્યારે હમણાં વચ્ચે એક બીમારી આવી હતી તો એમાં પણ પપૈયાના પાનનો ઉપયોગ થતો હતો, જેનાથી પપૈયાના પાનનો રસ પીવાથી બીમારી મટી જતી હતી. કંઈક ચિકનગુનિયા કે ડેન્ગ્યુ કે એવું કંઈક હતું, એમાં આ દવાનો ઉપયોગ થતો હતો, બરાબર. તો પપૈયાના જે પાન છે એ ખાવાથી અથવા એનો રસ પીવાથી બીમારી તરત મટી જાય છે. તો આ પપૈયું વિચારો ખાવાથી કેટલું ફાયદાકારક હશે આપણને. તો લો, આ એના બીજ છે બહુ બધા, બરાબર. અંદરની સાઈડ જ હોય, પછી આખામાં ન હોય, વચ્ચેના ભાગમાં જ હોય. તો લખો બધા, પપૈયું બહારથી પણ પીળો કલર, અંદરથી પણ પીળો કલર. પપૈયું ખાવામાં થોડું ગળ્યું, થોડું મોળું હોય છે, એટલું બધું ગળ્યું પણ નથી હોતું. પપૈયાના પાનનો ઉપયોગ ઘણા બધામાં થાય છે. હું બાળકો, દવામાં પણ એનો ઉપયોગ થાય છે. લખાઈ ગયું? ચાલો, હવે ભાઈ, આ તો મને બહુ ભાવે છે, તમને બધાને બહુ જ ભાવતી હશે. શું છે આ? અને એ પણ ત્રણ કલરની. તમે વિચારતા હશો ને, મીસ આમાંથી તો આ બે જ કલરની અહીંયા મળે છે, આ તો અહીંયા મળતી જ નથી, તો આ ક્યાં મળે છે? ચાલો બાળકો, કોણ કહેશે આ શું છે? આ છે ખાટી મીઠી દ્રાક્ષ. શું છે? ખાટી મીઠી દ્રાક્ષ. ક્યાં ઉગે? ઝાડ પર. અને આ દ્રાક્ષ બાર અમેરિકા ને એ બાજુ થાય છે. આ દ્રાક્ષ આપણે ત્યાં ઓછી જોવા મળે છે. આ લીલી અને કાળી દ્રાક્ષ આપણે ત્યાં જોવા મળે છે, પણ આ દ્રાક્ષ આપણે અહીંયા થતી નથી. તો તમે વિચારતા હશો ને, મિક્સ આવા કલરની અમે તો ક્યારેય જોયો જ નથી, પણ આ દ્રાક્ષ પણ અહીંયા આપણે ઇન્ડિયામાં એટલે કે આપણા ભારતમાં પણ છે, બરાબર. તો આ લીલા કલરની, આ કાળા કલરની અને આ જાંબુડિયા કલરની, બરાબર ને, ત્રણ કલરની દ્રાક્ષ આવે છે. જુઓ, ઝુમખામાં જ થાય હોય દ્રાક્ષ, છૂટી છૂટી ન થાય, આવી રીતનું ઝુમખું હોય દ્રાક્ષનું. તો આપણે આમાંથી પછી તોડી તોડીને ખાઈએ ને, મજા આવે ને. કેવી હોય ખાવામાં? ખાટી મીઠી. તમને બધાને ભાવે ને દ્રાક્ષ? તો લખી નાખો. ચાલો, દ્રાક્ષ ત્રણ કલરની થાય હો. દ્રાક્ષ એક જ કલરની નથી હોતી, દ્રાક્ષ લીલા કલરની ખાલી. હવે આપણે આગળ જોઈશું. ચાલો જુઓ તો બાળકો, આ શું છે? આ ગોળ ગોળ ઓરેન્જ ઓરેન્જ કેસરી કલરનું શું છે? આ છે નારંગી. શું છે? નારંગી. એમાં તમે સ્લાઇડ કરીને પણ ખાઈ શકો છો. એક એક ચીર, એક નારંગીમાં 20 ચીર હોય, બરાબર. તો આ નારંગીમાંથી તમે જે ઉપરની છાલ છે એને ઉતારી નાખો, એટલે અંદર ચીર હોય એવી રીતે લીટા પાડેલા, બરાબર. એને તમે એક એક સ્લાઇડ કરીને ખાઈ શકો છો અને એનો જ્યુસ પણ પી શકો છો. બીમાર થઈએ ત્યારે ડૉક્ટર આપણને આનો જ્યુસ પીવાનું પણ કહે છે, જેમાંથી ભરપૂર વિટામિન આપણને મળે છે, બરાબર. ખાવામાં થોડું ખાટું મીઠું હોય છે. તો ચાલો બાળકો, લખી નાખો આનું નામ, નારંગી. અંદરથી પણ કેસરી પીળા કલરનું, બહારથી પણ
केसरी કલરનું એની જાડી છાલ હોય છે, જો આ વ્હાઈટ સુધી છે ને એ જાડી છાલ છે તો એને ઉતારવામાં થોડોક ટાઈમ લાગે છે, બરાબર લખાઈ ગયું બાળકો? નારંગી, એમાં સફેદ કલરના બી પણ હોય છે જેને કાઢી નાખવાના, હં પછી ખાવાનું. હવે આ શું છે? આ તો અત્યારે શિયાળામાં ખૂબ આવે છે ભાઈ, તમે બધાએ ખાધા હશે, લાલ કલરના અને સફેદ કલરના બંને રીતના આવે છે, બહારથી કલર બેનો એક, અંદરથી કલર બેનો અલગ અલગ. તો બાળકો શું છે? જામફળ. જામફળના બી કેવા છે? નાના નાના, એને તમે ખાઈ શકો છો, કાઢીને ફેંકી દેવાના નહીં. જુઓ, આ સફેદ કલરનું જામફળ છે અને આ લાલ કલરનું જામફળ છે, બહારથી બંનેનો કલર સરખો છે, લીલો કલર છે, બરાબર. તો અંદર કલર કેમ અલગ? પણ અંદર તો બંનેનો કલર અલગ છે ભાઈ, જેમ દ્રાક્ષના ત્રણ કલર છે એમ જામફળના પણ બે કલર છે, ખાવામાં ગળ્યું હોય છે. તો ચાલો બાળકો લખી નાખો, જામફળ એને તમે ચીર કરીને મસાલા સાથે છાલ ઉતાર્યા વગર ખાઈ શકો છો, આમાં છાલ ઉતારવાની હોતી નથી. લખાઈ ગયું બાળકો? જામફળ. હવે આ કયું ફળ છે? જુઓ તો બાળકો, આ છે લીલા કલરનું બહારથી, અંદરથી સફેદ, અને એના બિયા અંદર કાળા કલરના હોય છે, બરાબર. જેમ ચીકુમાં બિયા હોય છે એવી જ રીતના આમાં પણ થોડાક એક એક ઓલામાં બી હોય છે, જે આ એક એક છે ને એ સ્લાઇડ છે, આ તમે એક એક ખોલો એટલે એક એક બી અંદર હોય, એટલે આમાં બહુ બધા બિયા હોય. તો આ છે ને ખાવામાં ગળ્યું હોય, આ છે ખાવામાં ગળ્યું, તો આ છે સીતાફળ. શું છે? સીતાફળ ઠંડક આપે આપણને, બરાબર. સીતાફળ ખાવામાં બહુ સરસ લાગે છે, તો લખી નાખો બાળકો, સીતાફળ. બહારથી લીલો કલર, અંદરથી સફેદ, અને એક એક બિયામાં એક એક સ્લાઇડમાં એક એક બી હોય છે, એના ઉપરનો પલ્પ ખાવાનો હોય, બી એને ફેંકી દેવાનું, બરાબર. ફેંકી દેવાનું એટલે કે એને સ્ટોર કરીને એનું રોપણી કરે, એટલે એ સીતાફળ થાય. ચાલો હવે આ શું છે? કોણ કહેશે બાળકો આ શું છે? નાસપતિ. જેવી રીતે જમરૂખ હોય છે એવી રીતે આ નાસપતિ પણ એના જેવું જ લાગે છે, પણ નાસપતિ અને જમરૂખ બંને અલગ અલગ છે. જમરૂખ અલગ, નાસપતિ અલગ. નાસપતિમાં બે સીડ્સ છે એટલે કે બે બિયા છે, બરાબર. ઉપરથી માટલા ટાઈપનો આકાર છે એનો, જુઓ ઉપરથી નાનો નીચેથી મોટો, આ ખાવામાં થોડુંક મોડું લાગે છે, બરાબર. તો શું છે? નાસપતિ. હવે આ શું છે? કોણ કહેશે મને? આ કોઈએ ખાધી છે? આ છે શક્કરટેટી. બહારથી પીળા કલરની પણ આવે છે, લીલા કલરની પણ આવે છે, બે જાતની શક્કરટેટી આવે છે. અંદરથી લાઇટ લાઇટ કેસરી કલર છે, આ એના બિયા છે વચ્ચેના ભાગમાં છે, એને આપણે કાઢી નાખવાના, અને આ બહારની છાલ પણ કાઢી નાખવાની, અને એને પછી આપણે કટ કરીને ખાવાની. તો આ છે શક્કરટેટી. લખો બધા, બે કલરની શક્કરટેટી આવે છે, એક સફેદ લીલી અને એક કેસરી પીળી, બરાબર. તો લખો બધા, શક્કરટેટી જે તમે ઉનાળામાં ખાતા હશો, આ પણ એક ફ્રૂટ જ છે એટલે કે ફળ છે. હવે જોશું આપણે આપણું ફેવરેટ, મને બહુ ભાવે, તમને પણ ભાવતું હશે. જુઓ તો આ લાલ કલરનું શું છે નાનું નાનું? સ્ટ્રોબેરી. શું છે આ? સ્ટ્રોબેરી. તમે સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ ખાવ છો ને, તો સ્ટ્રોબેરીમાંથી એનું જ્યુસ પણ થાય અને એની કેન્ડી પણ બને, સ્ટ્રોબેરી કેન્ડી, સ્ટ્રોબેરી જ્યુસ, બહુ બધું થાય ભાઈ, અને એમ નામ પણ એને ખાઈ શકાય.
तो આમાં નાના નાના સીડ્સ એટલે કે બીયા છે. સ્ટ્રોબેરી ખાવામાં પણ મસ્ત હોય હો, સરસ સરસ લાગે. તમે બધાએ ખાધી છે ને લાલ કલરની સ્ટ્રોબેરી? તો ચાલો લખી નાખો બધા અહીંયા, સ્ટ્રોબેરી. શું છે? સ્ટ્રોબેરી. કેવા કલરની છે? લાલ. એમાંથી શું બને? સ્ટ્રોબેરીમાંથી એનો આઈસ્ક્રીમ, જ્યુસ, કેન્ડી અને એમનામ પણ ખાઈ શકાય, બરાબર? તો ચાલો બાળકો, સ્ટ્રોબેરીમાંથી તો ઘણું બધું બને, ખાવામાં પણ બહુ સરસ હોય. ચાલો હવે લખીશું આપણે બીજું ફળ. અહીંયા જુઓ આ કયું ફળ છે. છે ચીકુ જેવું, પણ ચીકુ નથી, બહારથી એનો કલર ચીકુ જેવો જ છે. પણ આ છે કીવી. શું છે? આમાં ઝીણા ઝીણા કાંટા હોય છે બહારથી, તમને વાગે નહીં પણ તમે અડો ને એટલે એમ ખરબચડું લાગે. એનું ઉપરનું કવર એટલે કે આ એનું જે છાલ છે એ અંદરથી નાના નાના બીયા છે કાળા કાળા કલરના, તલ જેવા, બરાબર? તો આનું આપણે જ્યુસ પીએ છીએ. શું કરીએ છીએ? જ્યુસ. તો આ છે કીવી. કીવી હેલ્થ માટે બહુ સારી છે. કીવી ખાવામાં થોડી ખાટી મીઠી હોય છે. કીવી હોય ખાટી મીઠી, પણ આ આપણને હેલ્થમાં બહુ ઉપયોગી છે. કીવીમાં ભરપૂર પ્રોટીન હોય છે. તો લખી નાખો બાળકો, કીવી. એનો કલર કેવો છે? કોફી કલર. અંદરથી ગ્રીન એટલે કે લીલો કલર અને કાળા બીયા. લખો બધા, કીવી. હવે આ છે જરદાળુ. જે વ્રત ઉપવાસ ને એવું હોય શ્રાવણ મહિનો, ત્યારે આ જરદાળુ ખૂબ જોવા મળે છે. લાલ કલરનું જરદાળુ, વચ્ચે એક બી હોય. તો બહારથી મરૂન લાલ કલર, અંદરથી લાઇટ પીળો કલર, જરદાળુ. હવે આ છે ચેરી, નાની નાની, બરાબર? જેવી રીતે સ્ટ્રોબેરી છે એવી જ રીતે ચેરી. એનો કલર પણ લાલ કલર છે. જો અંદરથી એક જ બી નીકળે છે. આનું પણ જ્યુસ થાય, આઈસ્ક્રીમ થાય, કેન્ડી થાય, બરાબર? ઘણું બધું થાય. ચેરી લખી નાખો. ચેરી એ આવી રીતે ઝુમખામાં જ ઉગે છે, ઝાડ પર નાની નાની ચેરી હોય. હવે આગળ જોઈશું. આ છે રાસબરી. શું છે? રાસબરી. જેમ સ્ટ્રોબેરી છે એવી જ રીતના રાસબરી છે. તો આ પણ ખાવામાં ખૂબ સરસ હોય છે, ખાટી મીઠી. અને આનું રાસબરી કેન્ડી બને છે. તમે ખાધી છે ને રાસબરી કેન્ડી, લાલ કલરની? તો ચાલો બાળકો, જ્યુસ પણ પી શકાય, કેન્ડી પણ ખાઈ શકાય. લખી નાખો રાસબેરી, લાલ કલરની, બરાબર ને? હવે આપણે આજનો ટોપિક અહીંયા પૂરો કરીશું. તો તમને બધાને સમજાઈ ગયું ને સરસ રીતે ફળના નામ અને એમાંથી શું શું મળે, બરાબર? કેવો કલર હોય, કેટલા બી હોય, ખાવામાં શું છે, કેવા કલરનું છે. તો ચાલો બાળકો, આજનો ટોપિક આપણે અહીંયા પૂરો કરીશું. સ્ટે હોમ, સ્ટે સેફ. ટાટા, બાય બાય. થેન્ક યુ.